આપણે પાના નંબર 22 ઉપર ક ને રસ્વય કી શીખવાના છીએ. શું શીખવાના છીએ? ક ને રસ્વય કી. હવે કી કેવી રીતે બને તે જુઓ. ક ની અંદર આપણે છે ને આ ઈ ઈયરનો ઈ ઉમેરીએ ને, આ જો ઈયર પાડીને છે ને, તો ક ની અંદર ઈયરનો ઈ ઉમેરીએ તો ક ને રસ્વય કી બને છે, બરાબર. પછી ખ છે તો ખ ની અંદર પણ આપણે ઈ ઉમેરીએ તો શું બને? ખ ને રસ્વય ખી. પછી ગ ને રસ્વય ગી, ગ ને રસ્વય ગી. આ રીતે આપણે ક ને રસ્વય કી ઠી ઘી સુધી શીખવાના છીએ. ક નો આ શેનું ચિહ્ન છે? કનાનું, બરાબર ને. તો આજે આપણે શીખવાના છીએ રસ્વય. તો જો રસ્વય કેવી રીતે લખાય, આ મોટી લીટી કરવાની છે અને પછી અર્ધગોળ કરવાનું છે. શું કરવાનું છે? અર્ધગોળ. આ બની ગઈ રસ્વય. શું બની ગઈ? રસ્વય. આ છે કાનો અને આ શું છે? રસ્વય. શું છે? રસ્વય. ચાલો પછી લખીશું કમળ નો ક અને પછી રસ્વય લખવાનું છે. શું લખવાનું છે? રસ્વય. એની આગળ ઊભી લીટી અને ઉપર આ રીતે અડધું ગોળ. ક ને રસ્વય કી. શું બોલવાનું? ક ને રસ્વય કી. હવે ખ ની નીચે પહેલા શું લખવાનું? ખ. ખ લખો અને પછી એની આગળ શું કરવાનું? રસ્વય. ખ ને રસ્વય કી. ત્યાર પછી ગણપતિ નો ગ લખો અને એની આગળ શેનું ચિહ્ન લખવાનું છે આપણે? રસ્વય. લખો ગ ને રસ્વય ઘી. ત્યાર પછી ઘ. ઘ ઘર નો ઘ લખ્યો અને એની આગળ કરો રસ્વય. ઘ ને રસ્વય ઘી. બે ભૂરી લીટી ને અડીને સારા અક્ષરે લખતા જજો. ચ ને રસ્વય ચી. લખો છો બધા? બોલતા જજો અને સારા અક્ષરે લખતા જજો. ચાલો હવે અહીંયા જુઓ. જ જગલા નો જ લખો. જ નિરસ્વય જી. બધા બોલે મોટેથી. ધ નિરસ્વય ડી. ધ નિરસ્વય ધી. અણ નિરસ્વય ની. ટ નિરસ્વય ટી. હવે શું આવે? થી. થ નિરસ્વય થી. ધ નિરસ્વય દી. ધ નિરસ્વય ધી. ન નિરસ્વય ની. બોલતા જજો, સારા અક્ષરે લખતા જજો. ખ ને રસ્વય પી. ફ ને રસ્વય ફી. બ ને રસ્વય બી. ઘ ને રસ્વય ઘી. ઘ ને રસ્વય ઘી. બધા બોલો મોટે ઘી. ય ને રસ્વય ઈ. ર ને રસ્વય રી. લ ને રસ્વય.
તમારે 23 નંબરના પાના ઉપર જોઈને બોલીને સારા અક્ષરે લખવાનું છે.